આસુ બોલજો જોવા વાળા તમે ક્યાં ત્યાં દિલ બનાવ્યું છે નકર તમારે દિલ બનાવ્યું હોય એવું જોવું હોય તો જોવા બે ની હરકત કેવું દિલ બનાવી રહ્યું છે અમને એ બેનું દિલ ઓલા ભાઈના દિલ આરે ફિટ થઈ જાય દિલનું સેટિંગ એને સોલિડ બનાવ્યું છે આવું દિલનું સેટિંગ મેં પહેલી વાર જોયું જિંદગીમાં નથી જોયું આવા મગજમાં વિચાર આવતા જ નથી દિલનું બેનું ફિટિંગ થઈ જાય તો હાર મને જ નકર એમ લાગે છે બેનું ડિવોર્સ થઈ જાય એ ફિટિંગ નો થયું ને તો